ચલો હવે મિત્રો આપણે સમરસ કરિયર એકેડમીમાં જે ક્લાસ શરૂ થયા છે એની ચર્ચા બીજી કરીએ. તો આપણે અહીંયા સમરસ કરિયર એકેડમીની શરૂઆત એટલા માટે કરેલી કે જેથી કરી આવનારા ભવિષ્યની અંદર અહીંથી સૌથી વધારે ક્લાસ 1 ટુ ઓફિસર મળે અને એના માટે આ એકેડમીની શરૂઆત થઈ. પણ અમારે ક્લાસ 1 ટુ ઓફિસર બનાવવા માટે ધોરણ 5 માંથી સ્ટુડન્ટની જરૂર છે, કારણ કે ત્યાંથી જ અમે એની તૈયારી કરાવવાની શરૂઆત કરશું. તો આપણે ધોરણ 5 થી 12 ના ટ્યુશન ક્લાસ શરૂ કરેલા છે. ટૂંક સમયની એટલે વાત કરીએ તો સોમવારે લગભગ સોમવારથી અને સોમવારે અંદાજે તારીખ કઈ આવે, સોમવાર જે તારીખ આવતી હોય એ તારીખના દિવસે આપણે ધોરણ 11 ના ક્લાસ શરૂ કરી રહ્યા છીએ. ધોરણ 11 ના કયા ક્લાસ? તો કે ધોરણ 11 ના સાયન્સ ના ક્લાસ, એની અંદર મેથ, ફિઝિક્સ, કેમિસ્ટ્રી એનું ટ્યુશન હશે અને ઇંગ્લિશ વીકની અંદર 2 દિવસ આપવામાં આવશે. બરોબર. એ સિવાય વાત કરીએ તો 11 આર્ટ્સ ના ક્લાસ શરૂ કરવાના છે અને 11 કોમર્સ ના ક્લાસ પણ શરૂ કરવા જઈ રહ્યા છે. તો જે વિદ્યાર્થી મિત્રો 11 ના ક્લાસમાં જોઈન થવા માંગતા હોય ઝડપથી પોતાનું રજીસ્ટ્રેશન કરાવી લે. બરોબર. અને જેટલું વહેલું રજીસ્ટ્રેશન કરાવ્યું છે એટલું તમને ડિસ્કાઉન્ટની ઓફર મળશે. 30% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને આ ડિસ્કાઉન્ટ ઓફર તમારી ફક્ત 15 સપ્ટેમ્બર સુધી લાગુ રહેશે. 15 સપ્ટેમ્બર પછી ફૂલ ફી લેવામાં આવશે. 15 સપ્ટેમ્બર પહેલા જે વિદ્યાર્થી મિત્રો એડમિશન લઈ લીધે એને આપણે 30% ડિસ્કાઉન્ટ આપવાના છે. એ સિવાય આપણે વાત કરીએ તો આપણે ક્લાસ 5 થી 12 ના છે. 5 થી 12 ની અંદર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ના ઓલ સબ્જેક્ટ ના આપણે ક્લાસ શરૂ કરેલા છે. એ સિવાય જો તમારે પર સબ્જેક્ટ ઉપર કોઈ વિદ્યાર્થીને બધા સબ્જેક્ટનું ટ્યુશન ન રાખવું હોય તો જેટલા સબ્જેક્ટનું ટ્યુશન રાખવું હોય તો એટલા સબ્જેક્ટની ફી ભરી અને તમે અમારા ક્લાસની અંદર જોઈન થઈ શકો છો. એ સિવાય વાત કરીએ તો 5 અને 8મા ધોરણના વિદ્યાર્થીઓ માટે જવાહર નવોદયના ક્લાસ શરૂ કરેલ છે. તો જે વિદ્યાર્થી મિત્રો જવાહર નવોદયના ક્લાસમાં જોઈન થવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ થઈ શકે છે. ઠીક છે. અને હવે 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે જે સ્પેશિયલ ક્લાસ છે એ છે નીટ અને જી ના ક્લાસ, જે આવતા વીકની અંદર શરૂ કરવાના છે. એટલે ખાસ કરીને 1 સપ્ટેમ્બર થી એ ક્લાસ શરૂ કરવામાં આવશે. તો જી નીટમાં જે સ્પેશિયલ વિદ્યાર્થી મિત્રો જોઈન થવા માંગતા હોય સ્પેશિયલ જી નીટ ક્લાસની અંદર અને ગુજસેટના ક્લાસમાં એ વિદ્યાર્થીઓ મિત્રો પોતાના રજીસ્ટ્રેશન કરાવી અને કન્ફર્મ કરી લે. જે વિદ્યાર્થી મિત્રો જી નીટ આવનારા વર્ષમાં 2023માં આપવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ આવી શકે છે. એના સિવાય આપણે વાત કરીએ તો બીએસસી અને એમએસસી ના મેથેમેટિક્સના, ફિઝિક્સના, કેમિસ્ટ્રીના, બોટનીના અને માઇક્રોબાયોલોજીના ક્લાસ આપણે શરૂ થઈ ગયા છે. જો વિદ્યાર્થી મિત્રો બીએસસી ના ક્લાસમાં જોઈન થવા માંગતા હોય કે એમએસસી ના ક્લાસમાં જોઈન થવા માંગતા હોય એ ઝડપથી હાજર થઈ જાય. બીએસસી ની અંદર વાત કરીએ તો એફવાય, એસવાય અને ટીવાય આ ત્રણેયના ક્લાસ શરૂ થઈ ગયા છે. ઝડપથી મિત્રો જોઈન થઈ જજો, કારણ કે નવેમ્બરની અંદર તમારે એક્ઝામ આવી જવાની છે. નવેમ્બરમાં એક્ઝામ શરૂ થઈ જશે. એટલે એમએસસી ના વિદ્યાર્થીઓ માટે મેથ્સના ક્લાસ અને કેમિસ્ટ્રીના અને ફિઝિક્સના ક્લાસ પણ શરૂ કરવાના છે. તો જે વિદ્યાર્થીઓ મિત્રો મળશે એના માટે ખાસ બીજી વાત કરીએ તો બીએસસી અને એમએસસી ના વિદ્યાર્થીઓ માટે આઈઆઈટી જામ, બરોબર, આઈઆઈટી જામના ક્લાસ, નેટના ક્લાસ, એ સિવાય આપણે વાત કરીએ જીસેટના ક્લાસ એ પણ ટૂંક સમયની અંદર શરૂ થવાના છે. તો આની અંદર 5 વિદ્યાર્થીઓ થશે એટલે આ ક્લાસ શરૂ કરી દેવામાં આવશે. તો આની અંદર જો કોઈ વિદ્યાર્થીઓ ઇન્ટરેસ્ટેડ હોય જેને નેટ, આઈઆઈટી જામ કે જીસેટ દેવી હોય, એના સિવાય આપણે મેથેમેટિક્સમાં ટીઆઈએફઆર ટાટા ઇન્સ્ટિટ્યૂટ ફંડામેન્ટલ રિસર્ચની જે એક્ઝામ આવે છે મેથેમેટિક્સ માટે એ પણ અહીંયા ક્લાસ શરૂ થવાના છે. એના સિવાય વાત કરીએ તો આપણે એનબીએચએમ ના ક્લાસ સ્પેશિયલ મેથેમેટિક્સ માટેના વિદ્યાર્થીઓ નેશનલ બોર્ડ ઓફ હાયર મેથેમેટિક્સ જે એક્ઝામ લેવાય છે આ એક્ઝામ તમારે સ્કોલરશિપ માટે છે. પીએચડી ની સ્કોલરશિપ કે તમે એમએસસી માં એડમિશન લો ત્યારે સ્કોલરશિપ માટેના ક્લાસ છે એ પણ તમે અહીંથી જોઈન કરી શકો છો. તો આના ક્લાસ શરૂ થઈ ગયા છે. અત્યારે જે વિદ્યાર્થીઓ આવશે ક્લાસમાં એને આપણે પર મંથ ફી ઉપર ક્લાસ શરૂ કરેલા છે અને ખાસ કરીને 5 થી 12 ના વિદ્યાર્થીઓ માટે 30% ડિસ્કાઉન્ટની ઓફર છે. સ્પેશિયલ જી ક્લાસના વિદ્યાર્થીઓ માટે ડિસ્કાઉન્ટની ઓફર છે. બીએસસી એમએસસી ના વિદ્યાર્થીઓ માટે પણ જો તમારે બધા સબ્જેક્ટનું ટ્યુશન રાખવું હોય તો મેથ, ફિઝિક્સ, કેમિસ્ટ્રીની સાથે ઇંગ્લિશનું ટ્યુશન તમને ફ્રીમાં આપવામાં આવશે. ઠીક છે. તો જે વિદ્યાર્થી મિત્રો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય ઝડપથી આવી અને ક્લાસ જોઈન કરી શકે છે. અને સાથે સાથે બીએસસી અને એમએસસી ના વિદ્યાર્થીઓ માટે જીપીએસસી અને યુપીએસસી ની બેચ શરૂ થઈ ગઈ છે. તો એની અંદર પણ જે વિદ્યાર્થીઓ જોઈન થવા માંગતા હોય એ થઈ શકે છે. જીપીએસસી યુપીએસસી માં તમે જો જોઈન થશો અને તમારે 60% ઉપર માર્ક્સ હશે 12મા ધોરણની અંદર
તમને અહીંથી 20,000 રૂપિયા સ્કોલરશિપ સરકાર તરફથી જે મળે છે એ આપવામાં તમને મદદ કરવામાં આવશે. એ સિવાય આપણે સમરસ કરિયર એકેડેમી એક ટ્રસ્ટેડ એકેડેમી છે અને અહીંયા આપણે આ એક્સેસ મેથ ઝોન પાવર દ્વારા, એક્સેસ નો મતલબ એ છે એડવાન્સ કોચિંગ ક્લાસ ફોર એજ્યુકેશન ઇન સુરેન્દ્રનગર. આપણે સુરેન્દ્રનગરની અંદર સૌથી વધારે ક્લાસ 1 ટુ ઓફિસર, પ્રોફેસરો, શિક્ષકો, ટીચરો અને ક્લાસ 3 ની પોસ્ટમાં વિદ્યાર્થીઓ વધારે સિલેક્ટ થાય એના હિસાબથી આપણે આ ક્લાસની શરૂઆત કરી છે. જો મિત્રો જોઈન થવા માંગતા હોય તો ઝડપથી કોન્ટેક્ટ કરી અને જોઈન થઈ 5 થી 12 ના ક્લાસ આપણે એક રતનપરમાં પણ ચાલશે અને એક ક્લાસ આપણે 80 ના રોડે ચાલશે. તો જે વિદ્યાર્થીઓ અહીંયા દરેક ક્લાસની અંદર જ્યાં 5 સંખ્યા થઈ જશે એ 5 સ્ટુડન્ટથી એ ક્લાસની શરૂઆત કરવામાં આવશે. એટલે અસ્તુ એટલે ઝડપથી એડમિશન લઈ અને તમે ક્લાસમાં આવી શકો છો. અને 5 થી 12 ના વિદ્યાર્થીઓ માટે ખાસ એક સૂચના કે જે 5 થી 12 ના વિદ્યાર્થીઓ જી ની અંદર અથવા બીએસસી ની અંદર જે ભણતા હશે એ વિદ્યાર્થીઓ માટે યુપીએસસી જીપીએસસી ના ક્લાસ, ખાસ કરી 5 થી 12 ના વિદ્યાર્થીઓ માટે યુપીએસસી જીપીએસસી ના દર રવિવારે 2 કલાક ક્લાસ લેવામાં આવશે. જેના કારણે વિદ્યાર્થીઓને અત્યારથી યુપીએસસી જીપીએસસી નું માર્ગદર્શન મળે, સરકારી પરીક્ષાની તૈયારીનો માહોલ મળી જાય અને ધીમે ધીમે જ્યારે એ 12મું પૂરું કરી લે ત્યારથી એ સરકારી પરીક્ષામાં લાગી જાય અને ઝડપથી નોકરી મળે એવા અમારા પ્રયત્નો રહેશે. અમારી એકેડેમી જે વિદ્યાર્થી મિત્રો જોઈન કરવા માંગતા હોય ઝડપથી જોઈન કરી શકો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મિત્રો આ પોસ્ટ વધારે શેર કરજો જેથી કરી અને નવા મિત્રોને જાણ થાય અને જેને ક્લાસ 1 ટુ ઓફિસર થવું છે એ અમારા ક્લાસની અંદર જોઈન થઈ શકે. બીજી વાત આપણે કરીએ તો દર રવિવારે તમારે યુપીએસસી જીપીએસસી ના ક્લાસ શરૂ થઈ જઈએ છે. એટલે જે વિદ્યાર્થી મિત્રો 5 થી 12 માં છે અને 12 ની સ્કૂલમાં ભણતા હોય ફક્ત રવિવાર પૂરતા જો યુપીએસસી જીપીએસસી ના ક્લાસમાં આવવા માંગતા હોય તો એ વિદ્યાર્થી મિત્રો આવી શકે છે. થેન્ક યુ સો મચ. શેર કરજો મિત્રો, વધારે આ પોસ્ટને શેર કરો જેથી કરીને દરેક લોકોને કામ આવે. અને હવે પછીના અમારા આવનારા લેક્ચર યુટ્યુબ ની અંદર પણ અને અમારી કરિયર એકેડેમી મળશે તો તમે નોટિફિકેશન ક્રિએટ કરી લેજો. સબસ્ક્રાઇબ કર્યા પછી નોટિફિકેશન બેલ આઇકન દબાવી દેજો જેથી કરીને આવનારા દરેક વિડીયો તમને મળે રહે. થેન્ક યુ સો મચ.